મારા ભવિષ્ય જો તારો નબળો ભાગલો મૂકી હારાનો હતવારો અને હારાના ખોળિયા ખાવા જાવ દીદી મારા નામના પાવાની દેવીના નામના સાડિયા ભાગ્ય ભાવેજા મારી પાવાના રાગની દેવી મારી મહાજગુરુસા મારી પોતે રાજાના પોકારની દેવી હમરા મેવરાની દેવી વરાની દેવી વરાની દેવી ખાવરા મેવરાની દેવી મારા ભવિષ્ય સાંભળી લે મળીએ આટલું ઓળતો પડી જાય ને આટલું વેળું પડે ને તો જુગિયાની માલિપા કાલ કોઈ લાગ્યો લાગ માંડી જાય એ મરી તું તો મારી હાયલા હડકવાની પાલવનારી મારી માં હડક હોય છે ભાઈ મિત્રો મારી હાયલા હડકવાની પાલવનારી અરે રે મારી માં હડક હોય આબે મરી ના હોય આબે મરી ના આબે મરી ના ખાવરા
મારી વસ્તી માથે મેલી વિધાના કામણ કરે કોઈ સાધુ ગુરુ વિધા ગુરુ આવે અને બેટા સાધુ ગુરુના પાણી પી નો જાવ ને પાણી ઘણે પી નો જાવ ને તો મને ખાવરા મેલરા મને ખોઈ મારી થાંભલી ના એ વાળની દેવી મારા દાદા ખાવરા મેવરાની દેવી તન મનાવું બરાબર જે થાંભલી નો ગ્રહ આવ્યો છે આવડા પહોળાને શું ખબર પડે ધૂણવાની ભાઈ જદી એ હસનાપુરની જગ્યાની મલપા માંડ્યું બંધાણે છે કેવું બંધાણે છે ભાઈ મારી દેવી ક્યાં ખાવરા મેવરાની દેવી જગ્યાની મલપા એ થાંભલીનો વ્યવહાર આપ્યો હોય છે હસનાપુરની જગ્યામાં ગરીબાઈનો પાવો રસાવી દીધો છે ભાઈ હા બરાબર કે હાલ મારી જગ્યાની મલપા બેટા તારા ખંભે અમારે બેહવું છે અમારે પાવાની દીવી ને મારે પાવાની દીવી ને તારા ખંભે બેહવું છે અમારા દીકરા हमारे भाई तुलसी बापा ने बिहाड़वाना से कारण के मारी नाच ये मारी मां सिंधुई मारी मां मेलडी नो कलम एना हाथ में हती भाई એટલે હવે અમારે એક સલા અમારે માં વિહોદના દર્શન કરવા અમારે લાખાભાઈ પધારો मरी थाना गणना माधवानी दीवी मरा बापा नाथानी दीवी
નબળો ભાગલો એટલે ક્યાં જઈ દુઃખની વાત કરવી ભાઈ ક્યાં જઈ દુઃખની વાતો કરવી મનસડો ક્યાં જઈ દુઃખની વાત મારી માં શીખુડી મેલડી મારા બાપ ભરવાની દીવી મારા દાદા રામાની દીવી તને કોણ સમજાવે મારા બાપ ભરવાની દીવી તને કોણ મનાવે કોણ દર્શક સભાએ આપણે બધાયના કહેવા પણ અમારે એમાં ખાસ કરીને મારું હૈયાનું હાઈટકું હતું ભાઈ અમારે મધુ બાપા મારી નાય એટલે અમારું હૈયાનું હાઈટકું હતું ભાઈ અમારે આવો માંડવું હોય માતાજીનું કાર્ય હોય એટલે પહેલા હોય એટલે અમારે મધુ બાપાના દર્શન કરવા છે પછી આપણે નાથની દેવના અમારા લાખાભાઈનો દર્શન કરી લઈએ બાપની દેવી રમવા ઉતરી હાલને એક દી તરી મિલાવું એવી આય મારા રમલા જદી આ જગ્યાની માલપા મારા મધુભાઈ નો એક દી નામ આવે ને મારી નાચ ઓશિયાળા આહોડા પાડો માં મારા દીકરા ઓશિયાળા મારા રમલા જગતની માલપા ઓશિયાળા આહોડું પાડવા બેટા આ મધુડો જગતની માલપા ક્યાંય નથી મારી દેવીની જગ્યાની માલપા સૌ મારી દેવીની જગ્યામાં મધુડો એ મારી નાખ ક્યાં વહી ગઈ મારી સિંધુડી મેલડી મારા વરવાની દેવી કોણ બનાવે આ જય જય મધુ દાદા આ જય જય મધુ દાદા આ જય જય મધુ દાદા તું તો મારા મધુડાનું હૈયાનું હાડકું હતું દીકરા તારી હારુથી મેં અનેક જગતની માલિકા કામ કર્યા છે રમાદે મારા કિરણિયા સુમન મધુડાને બોલાવશો
મારા બાપ ગાલોની સગાની મારી બાપ મેવાડું રસાયું મરી નાખ્યો હગાવટ બાંધી દીધી મારી કુઠાની ભાગનરી મારા દાદા ના ખાયા યા મરી મારા બાપ શીખુ અલા દેવી હામો ઓળતો માંડ્યો તો અમારા લાખા બાપાને અમારા ભનુ બાપાને પોતાના મામાઓને કીધું કે મામા આખી જગત ભલે વહી જાય પણ મારા શાર પહોડા છે ને મારા જીકુડાના જગતની મારી પાસે હાંસવી લેજો આ દુનિયામાં બેટા ક્યાં મને શક્તિ વિહળીને મને નબળો ટપોરો મારશો આ દુનિયામાં જો તારો નબળો ટપોરો હુનો પડવા દો અને હારાનો હથવારો કરી જાવ ને તો તમને વિહળીને મને તાજમ ભરીશમાં બેટા મારી ઘાટા લેનારી બરાબર
વાળા છે એટલે થોડીક વાર રાઉટ આપણે માનસિંહભાઈ નો લઈ લઈ એટલે ના ના એ ભાઈ એને બેહવા દે ક્યાંય નો જાય ક્યાંય નહીં જાય કાલ આપણે દિલો હાલો 501 રૂપિયો દે અમારે ભરતભાઈ ગુંદાળીના 501 રૂપિયો દે અને સિદ્ધિમાનની જય બોલાવ આને